હવે ભાજપના જે દિગ્ગજ નેતા કહેવાય છે અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી હતા એવા નીતિનભાઈ પટેલે એક ખાનગી ચેનલને ઇન્ટરવ્યુમાં એક મોટી વાત કહી દીધી હતી. નમસ્કાર, ખબર છે ડોટ કોમ પરથી રાજેશ શાહ. દર્શક મિત્રો, ગુજરાત વિધાનસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે અને એ પછી બધી પાર્ટીઓએ તેમના ઉમેદવારો પણ જાહેર કરી દીધા છે. ભાજપે પણ એના બધા ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે. હવે ઇલેક્શન આવે એટલે સ્વાભાવિક રીતના થોડો અસંતોષ કે વિરોધ તો રહેવાનો જ છે, પરંતુ ભાજપમાં આ વખતે એક અલગ વાત જોવા મળી છે. ભાજપ એ એવી શિસ્તની પાર્ટી છે કે કોઈ પણ નેતા હોય કે કોઈ પણ કાર્યકરો હોય એ સામાન્ય રીતે વિરોધ કરતા નથી, પરંતુ આ વખતે ઉમેદવારોની જાહેરાત કર્યા પછી કાર્યકરો અને જેમને ટિકિટ નથી મળી એમનો તો વિરોધ છે જ, પરંતુ કેટલાક નેતાઓ પાર્ટી છોડીને ગયા છે. તમે જુઓ કે મધુ શ્રીવાસ્તવ પાર્ટી છોડી દીધી, જયનારાયણ વ્યાસે એ પહેલાં પાર્ટી છોડી દીધી, એવા તો ઘણા બધા નેતાઓ છે કે જેઓ પાર્ટી છોડીને ચાલ્યા ગયા છે. હવે ભાજપના જે દિગ્ગજ નેતા કહેવાય છે અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી હતા એવા નીતિનભાઈ પટેલે એક ખાનગી ચેનલને ઇન્ટરવ્યૂમાં એક મોટી વાત કહી દીધી હતી. એમણે લાખો કાર્યકર્તાઓના નામે પોતાની વેદના વ્યક્ત કરી દીધી. એબીપી અસ્મિતાને એક ઇન્ટરવ્યૂ આપેલો નીતિનભાઈ પટેલે, અને એમણે એની અંદર આમ તો ઘણી બધી વાતો કરી, પરંતુ એક વાત એવી કરી કે જેને કારણે આપણને એમ લાગે કે આ એક અત્યારનું ભાજપના કાર્યકરોની માનસિકતા છે અથવા આ ભાજપની એક બદલાયેલી પેટર્ન છે કે જેને કારણે આ એક અસંતોષ ઊભો રહ્યો છે. તો એબીપી અસ્મિતાના પત્રકારે નીતિનભાઈ પટેલને એમ પૂછેલું કે નવા લોકો આવે છે, તમારા કરતાં ઓછા અનુભવી લોકો આવે છે, તો એમને મહત્ત્વ મળી જાય છે, એમને મોકો મળી જાય છે, એમને મંત્રીપદ મળી જાય છે, એમને ટિકિટ મળી જાય છે, તો તમારી લાગણી શું? તો નીતિનભાઈ પટેલે એવું કીધું કે બહુ સ્વાભાવિક વાત છે, કારણ કે હું પણ માણસ છું અને કાર્યકરો પણ એક સામાન્ય માણસો જ છે, એટલે જ્યારે જે માણસો બીજી પાર્ટીમાંથી છોડીને આવી જાય એમને મહત્ત્વ મળી જાય, એમને ટિકિટ મળી જાય, અને જે લોકો વર્ષોથી કામ કરે છે એમને કોઈ મહત્ત્વ નહીં મળે, તો સ્વાભાવિક રીતે લાગણી તો દુભાય જ છે. આનો અર્થ એવો થાય કે નીતિનભાઈ પટેલ લાખો કાર્યકર્તાઓના નામે એમ કહેવા માગે છે કે એમને આ વખતે ટિકિટ નથી મળી, એમનું એમને કદાચ દુઃખ હોઈ શકે. હવે નીતિનભાઈ એમ કીધું કે બહારના લોકો જે આવે છે એમને મહત્ત્વ આપે છે, તો આપણને ખબર જ છે કે બહારના લોકો કોણ છે. બહારના લોકો એટલે કોંગ્રેસના એવા બધા કાર્યકરો, ધારાસભ્યો કે સંસદ રહી સભ્ય ચૂકેલા નેતાઓને ભાજપે છેક છેલ્લી ઘડીએ ઉચકીને પણ ટિકિટ આપી છે. નીતિનભાઈ પટેલનો કહેવાનો અર્થ એ પણ છે કે અમે વર્ષોથી મહેનત કરી પણ ઘણા બધા લોકોને કશું મળ્યું નથી. હવે અહીં સવાલ એ બી ઊભો થાય છે કે નીતિનભાઈએ તો લગભગ 30 વર્ષ સુધી ભાજપમાં સેવા કરી અને એમણે તો ઘણા બધા હોદ્દાઓ ભોગવ્યા પણ છે, પણ એવા કાર્યકરો હોઈ શકે કે જેમને લાભ નહીં મળ્યો હોય. હવે એક બીજી વાત પણ દર્શક મિત્રો નોંધ લેવા જેવી છે કે નીતિનભાઈ પટેલનો પણ વાંક કહી શકાય કે ભાઈ આ કોંગ્રેસના કાર્યકરો કે ધારાસભ્યો કે નેતાઓ ભાજપમાં આવી રહ્યા છે એ આજનું નથી બનતું, એ છેલ્લા 5 વર્ષથી કે એના ઘણા સમયથી આ વાત બનતી જ આવી છે. આપણે જોઈએ ને તો છેલ્લા 5 વર્ષની અંદર લગભગ 26 ધારાસભ્યો કોંગ્રેસમાં છોડીને ભાજપમાં સામેલ થયા છે. તો નીતિનભાઈ પટેલને આ વાત અત્યારે ચૂંટણીના સમયે શું કામ યાદ આવી? જો નીતિનભાઈ પટેલને ખરેખર જ એવું લાગતું હતું કે ભાઈ તમે આ ખોટું થઈ રહ્યું છે, તો એમણે મોવડી મંડળને પાર્ટીને તે વખતે શું કામ જાણ નહીં કરી? અથવા એમણે જાણ કરી હોય તો એના કોઈ પગલાં કેમ નથી લેવાયા કે અત્યારે જ્યારે આ વાત ઊભી થઈ રહી છે? તો દર્શક મિત્રો, આ નીતિનભાઈ પટેલનું એક મોટું નિવેદન હતું કે એમણે જ્યારે ચૂંટણીમાં ઉમેદવારોની જાહેરાત કરી એ પહેલાં પત્ર લખીને મોવડી મંડળને કહી દીધું હતું કે હું ચૂંટણી લડવાનો નથી. એટલે એવી ચર્ચા છે કે આ જે નીતિનભાઈ પટેલે કર્યું છે એ પોતે જાતે પોતાની ઈચ્છાથી નથી કર્યું, અને એ વાત આ ઇન્ટરવ્યૂમાં દેખાઈ રહી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહેશું. થેન્ક યુ વેરી મચ.